હે ગાય, તો આજે આપણે પ્લેટિના ગાડીનું એન્જિન ફિટિંગ કરવાનું છે. તો જોઈએ આપણે. આ છે પ્લેટિનાનું પડ્યું મેગ્નેટ કવર, આ છે સામાન, અને આ પેકિંગ સેટ ને એવું છે. ક્લચ બેલ, ક્રેન્ક, ક્લચ હબ, ક્લચ પ્લેટ, બ્લોક, હેડ, કિકશાફ્ટ, આ બધું આપણે ફિટિંગ કરવાનું છે. જોઈએ આગળ આપણે ફિટિંગ. બોલી એક ગિરેડું લીધું ના 3 મિનિટ પસડાવી દીધી આમાં. આ તો આમ દેખાડે તો ઈ તો અહીંયા આવે કે ના આવે ત્યાંનો ખબર પડે તો આ મિનિટ આવા બાબુ એવું ન આવે બોકને એમ તો જોડતા હશે આમાં ગમે આવે આમાં બતાવો એને બહાર બતાવો પછી આપ ચેક કરવાનું આમ તેતાલીસ મિનિટ તો કરી નાખી આમાં બાજુ કેટલે કાપવાની થાય 5 મિનિટમાં પૂરું કરી દેવાનું 12 મિનિટ લગાડ 5 મિનિટ તારી જેવો ધોઈ કંટાળે 12 મિનિટ રાખજો હોય તરત મૂકી દે કોરો દે ને બાબન સાહેબ હા ખુરજી કોનું ભાઈ હાથ કરો એમ હાલતા બાપુ મને આમ